ક્યાં જવું છે? અંબાજી જવું છે. ઓહો, ક્યારથી આટલી બધી ભક્તિ કરતા થઈ ગયા તમે? બોલાવું તમારી માને? કેમ કે અભી હાલ છે ને મને વિશાલિયાની બૈરીનો ફોન આવ્યો કે આ બધા ભેગા થઈને રતનપુર બોર્ડર જાય છે. બરોબર, આ દેશની બોર્ડરમાંથી બહાર કાઢી નાખીશ જો આ ખૂણામાંથી ઊભા થઈને ઘરની બહાર નીકળ્યા ને તો. બરોબર છે? કેમ કે તમારા ભાઈબંધો કેટલા લખણ ખોટા છે ને મને ખબર છે. એક કે એકના છે ને મૂળિયા ઉખેડી નાખીશ. બરોબર છે? કોઈ જાતની બુદ્ધિ છે? માં તો પૈણાવ આવી ત્યારે ફાંકા ઠોકતી હતી, મારા છોકરાને ધાણાની દાળનું બી વ્યસન નથી. હા, ડાયરેક્ટ બાટલીનું વ્યસન છે એના ગગાને, એવું કહેવાનું રહી ગયેલું. ખબરદાર, જો હોશિયારી મારીને મને ખબર પડી ને કે ક્યાંય બી આબુ અંબાજી ટકવા નીકળ્યા છો તમારી પથારી ફાડ નાખીશ. બરોબર છે? હોશિયારી મારતા આટલું બધું માતાજીને ભજતા હોત ને તો તમે હું સુખી હોત કે તમે મને છૂટું આલી દીધું હોત ને કે હું તમને છૂટું આલીને જતી રહેત, મારા જિંદગીમાં શાંતિ રહેત. દારૂડિયા, નશેડી, ગંજેડી એક નંબરના હાલી પડ્યા છો જ્યારે હોય ત્યારે માતાજીનું નામ લઈને. હું એકવાર પ્રધાનમંત્રી બનું ને તો દીવ, દમણ ને આબુ બધા ઉપર છે ને બેન મારી દઉં તમારા જેવા લુખેસો માટે. હોશિયારી કરતા બધા ભાઈબંધોય લખણ ખોટા ભર્યા છે. કે હારા ઘરનો ભાઈબંધ છે તમારે? ખબર પડે છે હારા ઘરમાંથી છે કાલ ઉઠીને કોઈ પોલીસની રેડ પડશે ને તમારો બાપો તો મારો બાપો છે ને આખી જિંદગી કોઈને મોઢું બતાવવા લાયક નહીં રહે. ડંફાસો ઠોકતા અંબાજીના નામે. કોઈક વાર તો મને એવું થાય છે ખરેખર છે ને ચૂલો હળગાઈને બેહાડ દઉં તમને. ઉભા રહો, તમારી માને જ બોલાવું. શું કહો છો? મારા પપ્પાને ફોન કરશો એમ? મારા પપ્પાના નંબરનો એક આંકડો ખાલી ડાયલ કરો. તમારી જિંદગીના આંકડા ના ફેરવી નાખું ને તમારું નામ નહીં. યાદ રાખજો તમે. પાછા મને ધમકાવો છે એમ? તમારા જેવા તો સીધા કરવા માટે છે ને મેં PhD કરી છે. તમને ને તમારી માને કઈ રીતે કાબુમાં રાખવા. બરોબર છે? હોશિયારી માર્યા વગર અહીં નહીં બેહી રહેજો. અને હવે જો વિશાલિયાનો ફોન આવ્યો ને હવે વાત હું કરીશ. આ જીવન સંબંધની પથારી ના પાડું ને તો તમે જુઓ એના કારણે તમે વંઠ્યા છો. એને તો ઘરમાં કોઈ કહેવાવાળું નથી બૈરીના દાબમાં, નથી મા બાપના. ખબરદાર છો એના રવાડે ચઢ્યાના ગલ્લે જઈને બધા પ્લાન કર્યા હતો. અંબાજી જેવું છે, અંબાજી જવું હોય ને તો મને ને બાને બધાને લઈને જવાના છે. ખબર પડી? પછી હું જોઉં છું કેવી ભક્તિ કરો ત્યાં આગળ. ચૂપ ટકવાની.